गुड मॉर्निंग ऑल ऑफ यू वेलकम विद्यार्थी मित्रों अज्ञात साइंस में आज आप आधारोतक पेशीतंत्र संवहन पेशीतंत्र की बात करें लास्ट लेक्चर अंदर आप अधिस्तरीय पेशीतंत्र की बात करी तो अधिस्तरीय पेशीतंत्र की अंदर आप पाठ करेला 4A and 4B आज आप पाठ 5A and 5AB त्यार पाठ 6 है तो ये रीते अपने खास कर अधिस्तरीय पेशीतंत्र अपने मूल अंदर केव प्रकार अधिस्तर आए थे कूटिकल आवरण नहीं प्रकार की अंदर कूटिकल मीणयुक्त द्रव्यन स्थूलन थे पर्णनी अंदर ये स्थूलन थे एक स्तरीय कोषो हो अधिस्तरीय पेशीतंत्र में पकांड रोम और पर्ण रोम आए थे मूल रोम अधिस्तरीय रोम हो परोहनी अंदर आना हो रोम तो अपने ट्राइकोम कही तो आ रीते मृतज्ञ कोषो हो वायुरंध्रो की बात करें द्विदलीय वनस्पति में वायुरंध्रो वाल आकार हो एक दलीय वनस्पति अंदर एना कार्यों जो ये डंबेल आकार हो एक दलीय वनस्पति तो आ रीते अपने तफावत स्वरूप में आप जो तो द्विदलीय वनस्पति में क्या प्रकार वायु पर्णरंध्रो हो एक दलीय वनस्पति में कई रीते हो आज आप अत्य जो है आधारोतक पेशीतंत्र आधारोतक पेशीतंत्र की व्याख्या एक महत्व की है तो कोने कह अधिस्तर सीवाय वायुकूल सीवाय पेशीओ आई है ये बड़ी आधारोतक पेशीओ है दाखला तरीके कॉर्टेक्स हो मुख्य बाह्यक हो पीछे अंदर बाह्यक हो बाहर बाह्यक हो प्रकार शब्दों से उपरांत अपने जो वायुकूलों की वच्चे दाखला तरीके मूलना वायुकूल हो तो अड़िय वायुकूल हो अड़ियवायुकूलों की अंदर अपने चतुसूत्री बहुसूत्री पर हो सूर्यमुखी मुकाई मूड़ी बात करूँ तो ये वायुकूलों से जलवाहक पेशी अनवाहक पेशी की बनती रचना है अपने वायुकूलों कहे ये वायुकूलों की वच्चे पेशीओ आई है मज्जा सूओ कहे मज्जा सूओ मध्य केन्द्रीय अंदर आए मज्जा तो ये बड़ी पेशीओ पर आधारोतक पेशीतंत्र तरीके अपने लई सके तो वायुकूलों सीवाय अधिष्ट सीवाय बाकी बढ़ा कोषों पेशीओ है आधारोतक पेशीतंत्र कहे तो ये एक बात करें पर्णनी अंदर आए थे उपरी पर्ण उपरी अधिष्ठर आ उपरी अधिष्ठर आ अड अधिष्ठर ए बे सीवाय वच्चे भाग आज वच्चे भाग ए मध्यपर्ण पेशी कहम मध्यपर्ण पेशी में पाचा वायुकूल आए जलवाहक पेशी ने अनवाहक पेशी आए तो ये उपरी अधिष्ठर अड अधिष्ठर सीवाय वायुकूलों सीवाय भागों होना आधारोतक पेशीतंत्र कहे ने यह बढ़ा कोषों मुक्तकी हो स्थूलपर्णी पेशी हो शिशिरोतक गोठवाई है लंबोतक पेशी तरीके आएलू है यहाँ हरितकण आएलू है हरितकण अंदर हरितद्रव्य आएलू है प्रकाश संश्लेषण की क्रियाओं करे तो आ बड़ी वस्तुओं अपने मध्यपर्ण पेशीओ कहे मोस्ट आईएमपी मध्यपर्ण पेशी समझाओ एम तक पूछाय साल त्यार पछी आपणे जोईए तो ये मूळनी अंदर केवा प्रकारनो होय छे अधारोतक पेशीनी वात करी प्रकारनी अंदर पर्णनी अंदर के होय त्यार पछी संवहन पेशीतंत्र संवहन पेशीतंत्रनी अंदर वायुकूल एटले शुं वायुकूलनो प्रकार केवा छे वायुकूल ए अहींया आकृति દોરેલી છે અળિય વાયુકૂળ આવે છે સહસ્ત એકપાર્શ્વસ્થ અવર્તમાન વાયુકૂળ એટલે કે સહસ્ત કોને કહેવાય એક જ જલવાહક પેશીની જલવાહક પેશીની ઉપર જ અનવાહક પેશી આવેલી હોય તો તેને આપણે સહસ્ત એ જલવાહક પેશીની એક જ બાજુએ અનવાહક આવે તો એકપાર્શ્વસ્થક ને એની એ બેની વચ્ચે એડાના કોષોની આવેલા હોય તો તેને આપણે અવર્ધમાન પેશી કહીએ છીએ જ્યારે જલવાહક પેશીને અનવાહક પેશી જુદી જુદી ત્રિજ્યા પર આવે આ જલવાહક પેશી હોય બીજી ત્રિજ્યા પર અનવાહક પેશી હોય ત્રીજી પાછી બાકીની બીજી ત્રિજ્યા પર જલવાહક હોય તો એકાંતરે આવતી હોય તો જલવા અળિય એકાંતરિત વાયુકૂળ તરીકે આપણે જોવા કહેવામાં આવે છે ને તે આપણે વનસ્પતિઓના મૂળની અંદર જોવા મળે ત્યાર પછી સહસ્ત્ર એકપાર્શ્વસ્થ વર્તમાન વાયુકૂળ તો એની અંદર સહ જે જલવાહક પેશી છે તેની ઉપર અનવાહક પેશી હોય છે એ જલવાહક અને અનવાહકની વચ્ચે એ એડાના કોષો આવેલા હોય છે અને તે વર્ધનશીલ હોય છે આ એડાના કોષો એ વિભાજનશીલતાને કારણે દ્વિતીય વૃદ્ધિ કરતા હોય છે અનવાહક પેશીની તરફની જે એડા આવેલો હોય છે તે અનવાહક દ્વિતીય અનવાહક પેશી ઉત્પન્ન કરે છે અને જલવાહક પેશી તરફની આવેલી એડાને એ દ્વિતીય જલવાહક પેશી ઉત્પન્ન કરે છે તો આ રીતે આપણે હવે બોર્ડ પરથી જોઈએ કેવી રીતે આકૃતિઓ વાયુગુળો જે છે તે આધારોતક પેશીતંત્રને આ થોડું ફાસ્ટ હોય છે મેં મારી રીતે સમજાવ્યું છે હવે આપણે વાત કરીએ સપુષ્પી વનસ્પતિની અંતઃસ્રષ્ટા એનાટોમી ઓફ ફ્લાવરિંગ પ્લાન્ટની અંદર આધારોતક પેશીતંત્ર ધ ગ્રાઉન્ડ ટીસ્યુ સિસ્ટમ નોન લોકો અધિસ્તરીય અને વાયુગુળો એટલે કે વાસ્ક્યુલર બંડલ સિવાયની બધી પેશીઓ આ સિવાયની બધી પેશીઓ સંતયા કરો જે અધિસ્તરીય અને વાયુકો સિવાયની આધાર પેશીતંત્રની રચના કરે છે તો અત્યારે મેં તમને વાત કહી તેમ
અડિસ્ટલ એટલે વાયુપુરો એટલે કે મજ્જા હોય છે, બાહ્યક આવે છે, એ બધા જે પેશી હોય છે એને આપણે અઢળતમ પેશી તંત્ર તરીકે ઓળખીએ છીએ. મૃત તે કયા કયું કોષો હોય છે? જો મૃત કોષો સામાન્ય રીતે બાહ્યકમાં હોય છે, કોર્ટેક્સમાં પરિચક્ર હોય છે, મજ્જા એટલે કે પિત્ત અને મજ્જા કિરણો એટલે કે મેડ્યુલરી રેઝ આ પ્રાથમિક પ્રકાર અને મૂળમાં મજ્જા કિરણો પણ જોવા મળે છે. મેડ્યુલરી રેઝ સ્વરૂપે હાજર હોય છે. કોણોમાં અઢળતમ પેશી પાછળ દિવાલ યુક્ત આ પાછળ દિવાલ યુક્ત જે હોય છે તે મૃતકીય કોષોની બનેલી શરીરવૃષ્ટિ સ્થૂળ અંચળ પામે છે. કોષોની બનેલી અને કોષો હરિતરણ ધરાવે છે પર્ણામાં, જે કે મધ્ય પર્ણ પેશી કહે છે. મેસોફિલ તરીકે ઓળખે છે. ઉપરી અડિસ્તર અને અઢળ અડિસ્તર સિવાયની આ અત્યારે નથી લખેલું, મેં લખ્યું છે ફરી પાછું તો એ જ અહીંયા પટાવ્યું નથી આપણે ચોકીની અંદર, પણ અહીંયા લખું છું કે મધ્ય પર્ણ પેશી કોને કહેવાય છે. ઉપરી અડિસ્તર અને અઢળ અડિસ્તર સિવાયની પેશી તે વાહક સંવાદ પેશી તંત્ર વિશે ની વાત કરે છે. સિવાયની પેશી ને મેસોફિલ કહે છે. મધ્ય પર્ણ પેશી એ ઉપરી અંદર લખે નથી, પણ જૂની ઉપરી અંદર લખ્યું છે કે ઉપરી અડિસ્તર અને અઢળ અડિસ્તર સિવાયની જે પેશીઓ જે હોય છે તેને મધ્ય પર્ણ પેશી કહેવામાં આવે. હવે આપણે જોઈએ વાહક પેશી તંત્ર એટલે અથવા તો સંવાહક પેશી તંત્ર અથવા વાહક ઘટકો એટલે વાહક ઘટકોની વાત આવે જલવાહક અને અનવાહક પેશી જ આવે. અહીંયા વાયુપુર આકૃતિ દોરેલી છે. ત્રણ ઉભય પાર્શ્વસ્થ વાયુપુર પણ આવે કોળાના પ્રકારની અંદર, તે પણ આપણું જો એ જૂની બુકની અંદર છે, પ્રાયોગિક બુકની અંદર છે. અહીંયા આપણે જોઈએ અરીય વાયુપુર એકાંતરિત જલવાહક પેશી આવે છે, એની બાજુમાં અનુવાદ પછી પાછી ચલવાદ પછી પાછી અનુવાદ તો એ રીતે એકાંતરિત રીતે ગોઠવાયેલું હતું, જેને તેવા વાયુપુરને આપણે અરીય એકાંતરિત વાયુપુર કહીએ. બીજી આકૃતિના વાયુપુર છે, ઉપર અનુવાહિત પેશીઓ છે, નીચે જલવાહક પેશીઓ છે, જેમાં અનુદારુ અને આડીદારુ શબ્દ પ્રયોગ કરેલો રહ્યો છે. એટલે એ જલવાહક પેશીને પકાવો છે. દારૂ એટલે દારૂની વાત નથી કરો, કોષરસ્તિ ભરપૂર હોય છે એટલા માટે બાયોલોજીકલ શબ્દ છે. જલવાહક પેશી માટે આડીદારુ જે પહેલા ઉત્પન્ન થયેલા હોય છે તે નાની હોય છે, અને અનુદારુ એ મોટી મોટા કોષો હોય છે, કારણ કે પેલી ક્રેસ્ટ ગેસ દબાઈ જાય છે અને એને કારણે નાની થઈ જાય છે. તો એ જલવાહક પેશી એની વચ્ચે એડા આવેલી નથી, તેથી એને આપણે સહસ્ત એકમાસ્વસ્થ અવર્ધમાન કહીએ છીએ. જલવાહક પેશીની એક જ બાજુએ અનવાહક હોય છે, બંને બાજુ હોય તો તેને આપણે ઉભય પાર્શ્વસ્થ વાયુ કહીશું. એ કોળામાં જોવા મળે ત્યાં આપણે ત્રીજી આકૃતિ પણ એક પ્રકારની છે, પરંતુ એકદમ એની જલવાહક પેશી અને અનવાહક પેશીની વચ્ચે એડા લખેલી છે. એ એડા આવેલું છે, તે વિભાજનશીલ હોય છે અને તેને કારણે દ્વિતીય વૃદ્ધિ જોવા મળે છે. અનવાહક પેશી તરફની હોય તો અનવાહક દ્વિતીય અનવાહક પેશી અને જલવાહક પેશી તરફની એડા આવેલી હોય તો દ્વિતીય જલવાહક પેશી એ ઉત્પન્ન કરે છે. તો આ રીતે આપણે જોઈએ તો વાહક પેશી તંત્ર જટિલ પેશીઓ જલવાહક અને અનવાહક પેશીનું બનેલું હોય છે. જલવાહક અને અનવાહક પેશી ભેગી મળીને વાહકપુર બનાવે છે. હવે ખબર પડી વાહીપુરો એટલે શું? જલવાહક પેશી અને અનવાહક પેશી ભેગી મળીને બનતી રચનાને આપણે વાહીપુરો કહીએ છીએ. તો વાહીપુરોના પ્રકારો તમારે યાદ રાખવાના છે. વર્ધમાન વાહીપુરો શેમાં જોવા મળે છે, અવર્ધમાન વાહીપુરો શેમાં જોઈએ છે જોવા મળે છે તે હવે આપણે વાત કરીએ. દ્વિદળી વનસ્પતિમાં વાહીપુરો વર્ધમાન છે કે અવર્ધમાન? એક દળી વનસ્પતિમાં એ વાહીપુરો અર્ધમાન કે અવર્ધમાન? તો તે આપણે જોઈએ બોર્ડ પરથી. અહીંયા આપણે નાગ દ્વિદળી વનસ્પતિનું લખેલું છે, તો એની અંદર એ વાયુપુરો વર્ધમાન હોય છે. વર્ધમાન માટેનો શબ્દ છે ઓપન અને અવર્ધમાન માટેનો શબ્દ છે ક્લોઝ. તો ઓપન અને ક્લોઝ વાયુપુરો બે શબ્દ પણ યાદ રાખવાના. કેટલીક વાર પૂછાય જાય ઓપન વાયુપુરો ટૂંકમાં સમજૂતી આપો તો એ કઈ વનસ્પતિમાં જોવા મળે? તો એ આપણને ખબર હોય તો એ દ્વિદળી વનસ્પતિમાં જોવા મળે, જ્યારે ક્લોઝ વાયુપુરો એ એક દળી વનસ્પતિમાં. દ્વિદળી વનસ્પતિના પ્રકારમાં જલવાહક અને અનવાહક પેશીની વચ્ચે એડા કેમ્બિયમ હાજર હોય છે. એડાની હાજરીને કારણે અનવાહક વાયુપુરોને દ્વિતીયક જલવાહક અને દ્વિતીયક અનવાહક પેશીનું નિર્માણ કરવાની ક્ષમતા ધરાવે અને તેથી તેને વર્ધમાન વાયુપુરો કહે છે, એને અંગ્રેજીમાં ઓપન વાયુપુરો. બરાબર. પરીક્ષણની અંદર પ્રેક્ટિકલી અર્જન કરતી હોય ને એ વનસ્પતિના સૂર્યમુખીના પ્રકાર અથવા મૂળની કે પર્ણની આપણે આડો છેદ લીધો હોય કે ઊભો છેદ લીધો હોય ને ત્યારે આપણે એ વાયવાની અંદર પૂછાતો હોય છે. પહેલાં તો એ વાયુપુરો વર્ધમાન છે કે અવર્ધમાન છે, વાયુપુરોનો પ્રકાર કયો છે, જલવાહક પેશીનો પ્રકાર કયો છે, અંતરારંભી છે કે બહિરારંભી, એ બધી વાતો આપણે વાયુપુરોની સંખ્યા કેટલી છે એ વાહીપુરોની ઉપરથી આપણે એ મૂળ છે કે પ્રકાર છે એ આપણે ઓળખી શકીએ છીએ. એ વર્ધમાન છે કે અવર્ધમાન છે, એ સહસ્ત્ર છે કે એક પાર્શ્વસ્થ છે કે અળીય છે, તો એ બધી વસ્તુ અહીંયા આ દ્વિદળી વનસ્પતિની અંદર એ વર્ધમાન વાહીપુરો જોવા મળે. ત્યાર પછી એક દળી વનસ્પતિમાં એડા હોતી નથી, આથી તેઓ મૃતકીય જલવાહક અને અનવાહક પેશીનું નિર્માણ કરતી નથી.
એક દરી વનસ્પતિમાં એટલા હોતી નથી, તેથી તેઓ દ્વિતીયક જલવાહક અને દ્વિતીયક અનવાહક પેશીનું નિર્માણ કરતી નથી, તેથી તેઓને અવર્ધમાન વાયુકો એટલે કે ક્લોઝ વાયુકો કહેવામાં આવે, ક્લોઝ શબ્દ કહેવાય છે. જ્યારે વાયુ જલવાહક અને અનવાહક જુદી જુદી ત્રિજ્યા ઉપર એકાંતરિત રીતે ગોઠવાયેલો હોય તો તે અળીય એટલે કે રેડિયલ વાયુકો કહે છે. આ વાયુકો મૂળમાં હોય છે. અનુવાહક પેશી આવેલું હોય તો તેને આપણે સહસ્ત્ર કહે છે. જુદી જુદી ત્રિજ્યા પર જલવાહક પેશીને અનુવાહક પેશી આવેલી હોય તો તે અળી હોય છે. તો એ જે વાયુપુરની એક ત્રિજ્યા ઉપર ગોઠવાયેલું હોય છે. અનુવાહક વાયુપુર પકાન અને પર્ણમાં સામાન્ય છે. આ જે આવા પ્રકારના વાયુપુર સહસ્ત્ર વાયુપુરો એ પકાન અને પર્ણમાં હોય છે, જ્યારે મૂળની અંદર તે અળી હોય છે. જુદી જુદી ત્રિજ્યા પર સહસ્ત્ર વાયુપુર સામાન્ય રીતે ફક્ત જલવાહકની બહારની બાજુએ ગોઠવાયેલી અનુવાહક પેશી ધરાવે છે. ખાસ કરીને એ પ્રકારની વાયુપુરની ગોઠવણીઓ છે, તેને ઉભય પાર્શ્વસ્થ વાયુપુર કહેવામાં આવે છે. વર્ધમાન ઉભય પાર્શ્વસ્થ એટલે કે જલવાહક પેશી બંને બાજુએ અનુવાહક પેશીઓ આવેલું છે. જલવાહક પેશીની બંને બાજુએ અનુવાહક પેશીઓ ઉપર નીચે આવેલી હોય તો તેને આપણે ઉભય પાર્શ્વસ્થ વાયુપુલ કહીએ છીએ, ને તે વાયુપુલ આપણે કોરોના પ્રકારની અંદર જોવા મળે છે, એટલે કે વર્ધમાન હોય છે. બરાબર, દ્વિતીય છે કોરોનાનું પ્રકાર જે છે એ દ્વિતીય દ્વિદળી પ્રકૃતિ વનસ્પતિની અંદર જોવા મળે છે. તો આ રીતે આપણે અઢળક પેશીતંત્ર અને સંવહન પેશીતંત્રની વાત કરી. બંને નાના નાના હતા તે બંને સાથે લીધું છે. કાલે અધિસ્તરીય પેશીતંત્રને મૂળ પ્રકારને પરિણામમાં ભલે એક જ કોષીય હતું પણ એમાં ઘણી વિવિધ હતી અને એને કારણે આપણે બે પાર્ટ કરેલા, આજે એક પાર્ટમાં કરી. થેન્ક યુ. લાઈક શેર કરો, સબસ્ક્રાઈબ કરો.